લીમડીના વેપારી ઉપર જાહેરમાં છરી વડે હુમલાની ઘટના બની હતી તે બાબતે લીમડીના વેપારીઓમાં રોષ વ્યાપી ગયો હતો. લીમડી વેપારી એસોસિએશન દ્વારા લીમડી પોલીસ મથકે પીએસઆઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આરોપીને ઝડપી પાડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરીને લીમડી વેપારી એસોસિએશન લેખિત રજૂઆત દ્વારા કરવામાં આવી હતી. ગઈકાલે લીમડીના અગ્રણી વેપારીના સુપુત્રો ઉપર કોઈ અસામાજિક તત્વ દ્વારા હિચકારો હુમલો કરી અને જીવલેણ ઇજાઓ કરેલ છે તેના સંદર્ભમાં લીમડીના તમામ વેપારીઓ આ ઘટનાને વખોડી કાઢે છે અને આ અંગે પોલીસ તંત્રને એવી રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે કે આપ આ આરોપીને ઝડપથી પકડી અને એને યોગ્ય કાનૂની કાર્યવાહી કરી અને રિઝલ્ટ આપો કે જેથી કરીને ભવિષ્યમાં આવા આસામીઓને આવા જે દહેશતગર્દો છે એનાથી વેપારીને રાહત મળે એવી લાગણી અને માગણી સાથે અમે આજે લીમડી પોલીસ રૂબરૂ આવેદનપત્ર પાઠવેલ છે. લીમડી વેપારી એસોસિએશને લીમડી પોલીસ પાસે શું બીજી માંગણી કરી? લીમડી વેપારીઓને પોલીસ પાસે એ માંગણી કરી છે કે દરેક રોડ ઉપર સઘન પેટ્રોલિંગ કરે, ફૂટ પેટ્રોલિંગ કરે અને સાથોસાથ જે જે પોઈન્ટ નક્કી કરેલ છે એ પોઈન્ટ ઉપર એની ડ્યુટી પ્રમાણે જે કર્મચારીઓ છે કર્મચારી હાજર રહે અને સાથોસાથ લીમડીના મુખ્ય માર્ગો અને જાહેર ચોકમાં સીસીટીવી કેમેરા ફિટ કરે જેથી કરીને આવા અસામીઓને ઝડપથી પકડવાની અંદર મદદરૂપ થાય.